हेलो दोस्तों, आप सौ मारो देख रहे हैं, हूँ हार्दिक स्वागत करो छु। मित्रों, लास्ट लेक्चर में अपने पावर इलेक्ट्रॉनिक्स में चैप्टर नंबर 4 ये अपने स्टार्ट करूं तो एमा अपने इन्वर्टर એટલે શું, इन्वर्टर ना उपयोगों क्या क्या થાય છે ये अपने थोड़ुक में बेसिक इंट्रोडक्शन चैप्टर की शुरुआत थी मैं तुमने करावेली। હવે મિત્રો, આજના લેક્ચર માં આપણે ભણવાનું છે કે વોટ આર ધ ક્લાસિફિકેશન, એટલે કે ઇન્વર્ટર ને क्या क्या भाग में अपने वर्गीकृत कर सकिए, अने एनो वर्किंग प्रिंसिपल शू छे, हाउ टू वर्क्स इन्वर्टर। तो मित्रों, सौथी पहला आपणे जोईए इन्वर्टर नु वर्गीकरण केवी रीते करिए। तो मित्रों, एमां टोटल 6 प्रकारे वर्गीकृत कर सकिए छे, अलग अलग डिफरेंट डिफरेंट प्रकारे। एमां पहेलू छे एक्टिव डिवाइस ना आधारे। तो एक्टिव डिवाइस કોમ્યુટેશન ધરા ટુ ટાઈપ્સ ઓફ કોમ્યુટેશન, સેલ્ફ અથવા એને કહેવાય, બીજું નામ છે લાઈન, ઓકે આપણે બે ખબર છે, અથવા એને કહેવાય નેચરલ। તો ત્રણ માંથી ગમે લખી શકો, મેં લાઈન કોમ્યુટેશન લખ્યું છે, તમે અહીં સેલ્ફ પણ લખી શકો, અહીં નેચરલ પણ લખી શકો, જે તમને મજા આવી ને ફોર્સ્ડ આપણે ખબર છે, ઓકે ચેપ્ટર નંબર 2 માં આપણે ભણ્યા લાઈન અને ફોર્સ બે પ્રકારનું કોમ્યુટેશન કરી શકીએ। પછી આઉટપુટ ફેઝ ની સંખ્યાને આધારે, હવે આઉટપુટ ફેઝ કાં તો સિંગલ ફેઝ હોય કાં તો 3 ફેઝ હોય। આઉટપુટ વેવ શેપ, હમણાં આપણે જોયું લાસ્ટ લેક્ચરમાં કે આઉટપુટ જે વેવ શેપ છે કાં તો સાઇનુસોઇડલ હશે અથવા હશે નોન સાઇનુસોઇડલ, તો નોન સાઇનુસોઇડલ અથવા સાઇનુસોઇડલ વેવ શેપ। ફિફ્થ વન, જોડાણના આધારે ત્રણ પ્રકાર પડે છે, પેલો સિરીઝ પ્રકારનું ઇન્વર્ટર, બીજું પેરેલલ પ્રકારનું ઇન્વર્ટર, અને ત્રીજું બ્રિજ ટાઈપનું ઇન્વર્ટર। હવે બ્રિજ ટાઈપનું ઇન્વર્ટર છે એમાં ફર્ધર પાછા બે પ્રકાર પડે છે, એમાં છે હાફ વેવ ઇન્વર્ટર અને ફૂલ વેવ ઇન્વર્ટર। પછી છેલ્લું સિક્સ પ્રકારનું છે સોર્સના આધારે, હવે સોર્સ છે હું વોલ્ટેજનો ઉપયોગ કરતો હોય તો એને કહેવાય વોલ્ટેજ સોર્સ ઇન્વર્ટર, અને એને ટૂંકમાં આપણે કહીશું મિત્રો વોલ્ટેજ સોર્સ ઇન્વર્ટર, એટલે કે VSI, શું કહેશું વોલ્ટેજ સોર્સ ઇન્વર્ટર। અને બીજું છે જો ઇનપુટ તરીકે અથવા સોર્સ તરીકે હું કરંટનો યુઝ કરતો હોય અથવા કરંટ સોર્સનો ઉપયોગ કરતો હોય તો એને કહેવાય કરંટ સોર્સ ઇન્વર્ટર, એટલે CSI। ઓકે, તો મિત્રો 6 પ્રકારનું વર્ગીકરણ આપણે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામમાં વારંવાર પૂછાઈ ગયેલો છે, આ 2 માર્કમાં તો 3 માર્કમાં ક્વેશ્ચન પૂછાય કે ઇન્વર્ટરનું વર્ગીકરણ કરો। સૌથી પહેલું એક્ટિવ ડિવાઇસના આધારે, બીજો પ્રકાર છે કોમ્યુટેશનના આધારે, થર્ડ વન છે આઉટપુટ ફેઝના આધારે, આઉટપુટ વેવ શેપના આધારે, અને ફિફ્થ વન જોડાણના આધારે, અને સિક્સ વન સોર્સના આધારે। તો મિત્રો 6 પ્રકાર આપણે પાડી શકીએ। હવે જોઈએ ઇન્વર્ટર ક્યાં વર્કિંગ પ્રિન્સિપલ ઉપર આધાર રાખે છે। તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અહીં ત્રણ સ્વીચો મૂકેલી છે, ત્રણ સ્થિતિ મૂકેલી છે, એ બી અને સી, વચ્ચે બેટરી છે, અહીંયા ટ્રાન્સફોર્મર મૂકેલું, તમે જોઈ શકો છો ટ્રાન્સફોર્મર જેવી ડિવાઇસ ની રચના કરવામાં આવી છે, અને આઉટપુટમાં રેઝિસ્ટન્સ લોડ રેઝિસ્ટન્સ મૂકવામાં આવેલો છે। જ્યારે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જ્યારે સ્વિચને એટલે આ સ્વિચ છે, ઓકે આ સ્વિચને જ્યારે એ સ્થિતિમાં લાવવામાં આવે, એટલે કે હવે પેલા કેવી છે બી સ્થિતિમાં, એટલે કે બી સ્થિતિમાં હતી એટલે કે ઓફ સ્થિતિમાં હતી, હવે આ જે સ્વિચ છે એ સ્વિચને મેં અહીંથી ઉપાડીને અહીંયા લાવ્યો, ક્યાં લાવ્યો અહીંયા આવી ગઈ, તો એ સ્થિતિમાં લાવે ત્યારે શું થાય છે, એટલે આ સ્થિતિ પૂરી થઈ અને આમાંથી કરંટ ફ્લો થવાનો છે, વોલ્ટેજ ઇન્ડ્યુસ થવાનો છે, એટલે પ્રાઇમરી સેકન્ડ પ્રાઇમરીમાં વોલ્ટેજ ઇન્ડ્યુસ થવાનો છે, આ વોલ્ટેજ ઇન્ડ્યુસ થાય પરિણામે સેકન્ડરીમાં લિંક થાય, અને સેકન્ડરીમાંથી લિંક થાય કરંટ કે અમારો લોડ રેઝિસ્ટન્સમાં જવાનો છે। આપણે ખબર છે ટ્રાન્સફોર્મર આવી રીતે વર્ક કરે છે ને મિત્રો, જ્યારે સ્વિચને એને એ સ્થિતિમાં લઈ જવામાં આવે છે ત્યારે ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગના ઉપરના ભાગમાંથી, ટ્રાન્સફોર્મરના ઉપરના ભાગના વાઇન્ડિંગમાંથી કરંટ વહે છે અને કોરમાં ફ્લક્સ ઇન્ડ્યુસ થાય છે, અને પરિણામે સેકન્ડરી વાઇન્ડિંગના ઈએમએફમાં ઇન્ડ્યુસ થાય છે, આપણે ખબર છે મ્યુચ્યુઅલ ઇન્ડ્યુસ ઈએમએફ, અને લોડ કરંટ પરિણામે ફ્લો થાય છે, અને પરિણામે અહીંથી લોડ કરંટ ફ્લો થાય છે। હવે જ્યારે સ્વિચ એ પોઝિશનથી ક્યાંથી લાવવું હોય, એ સ્થિતિથી હું લાવું છું સી સ્થિતિમાં, હવે એ સ્થિતિથી હું સી સ્થિતિમાં લાવું છું ત્યારે ટ્રાન્સફોર્મરના નીચેના ભાગમાંથી કરંટ ઇન્ડ્યુસ થાય છે,
વાઇન્ડિંગ માંથી કરંટ વહે છે અને કોર માં વિરુદ્ધ પ્રકારનો ફ્લક્સ પેદા થાય છે. પેલા આમ થયો તો હવે પેલા આમ ગયો, હવે આ કેવો ગયો? વિરુદ્ધ પ્રકાર ગયો ને, આનાથી વિરુદ્ધ છે ને, ઓપોઝિટ પ્રકારનો કરંટ ફ્લો થાય છે. અને સેકન્ડરી માં પણ વિરુદ્ધ દિશામાં ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે અને જે લોડ માંથી વિરુદ્ધ દિશામાંથી કરંટ ફ્લો થાય છે. આ કેવો? આ આમ ગયો, અહીંથી આમ જાય તો પણ અહીંયા લોડ કરંટ પણ કેવો જશે? વિરુદ્ધ દિશામાં મારો ફ્લો થશે મિત્રો. તો આવી રીતે ઇન્વર્ટર ખરેખર એક્ચ્યુઅલમાં વર્ક કરે છે અને આપણે જોવાના છીએ કેવી રીતે વર્ક કરશે, કેટલા પ્રકાર છે. તો મિત્રો આ હતો ઇન્વર્ટરનો સિદ્ધાંત. તો આજના લેક્ચરમાં આપણે મિત્રો શું જોયું કે ઇન્વર્ટરનું વર્ગીકરણ, છ પ્રકાર ઇન્વર્ટરનું વર્ગીકરણ છે. સૌથી પહેલું એક્ટિવ ડિવાઇસના આધારે બીજેટી, આઈજીબીટી, એમસીટી, એચસીઆઈના પ્રકારનો હોઈ શકે. બીજું જોયું કોમ્યુટેશનના આધારે ફોર્સ કોમ્યુટેશન અને નેચરલ કોમ્યુટેશન અથવા લાઇન કોમ્યુટેશન અથવા સેલ્ફ કોમ્યુટેશન. અને થર્ડ વાળું હતું આઉટપુટ ફેઝના આધારે સિંગલ ફેઝ એઝ વેલ એઝ થ્રી ફેઝ, આઉટપુટ વેવ શેપના આધારે સાઇનુસોઇડલ, નોન સાઇનુસોઇડલ. પછી આપણે જોયું કે ભાઈ જોડાણના આધારે સિરીઝ, પેરેલલ, બ્રિજ, બ્રિજના પાછા બે પ્રકાર, હાફ વેવ અને ફૂલ વેવ. સોર્સના આધારે કાં તો વોલ્ટેજ સોર્સ હોય કાં તો કરંટ સોર્સ હોય. પછી આપણે જોયું વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ધ ઇન્વર્ટર. તો મિત્રો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અહીંયા સ્વિચો ગોઠવેલી છે, જે બી સ્થિતિ છે શરૂઆતમાં ઓફ સ્થિતિમાં છે. હવે એ જે સ્વિચ છે એને એ સ્થિતિમાં લાવવામાં આવે ત્યારે ઉપરથી ઉપરની દિશા ટ્રાન્સફોર્મરના ઉપરના દિશામાંથી કરંટ ફ્લો થશે અને પ્રાઇમરી વાઇન્ડિંગમાં ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે. પરિણામે એ જે ઈએમએફ ઇન્ડ્યુસ થયેલો છે સેકન્ડરીમાં લિંક થાય અને એમાં ઇન્ડ્યુસ ઈએમએફ થાય અને પરિણામે લોડ કરંટ ફ્લો થશે. હવે એ જે સ્થિતિ છે એ સ્થિતિથી હવે હું સી સ્થિતિમાં લાવું, સી સ્થિતિમાં લાવું તો ટ્રાન્સફોર્મરનું નીચેની દિશામાંથી કરંટ ફ્લો થવા લાગશે. પરિણામે વાઇન્ડિંગમાંથી ઈએમએફ ઇન્ડ્યુસ થશે, કોરમાં ફ્લક્સ ઉત્પન્ન થશે અને એ લિંક સેકન્ડરીમાં થાય છે અને એમાંથી પણ લોડ કરંટ વિરુદ્ધ પ્રકારનો ઉત્પન્ન થાય છે. તો આ હતો વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ઇન્વર્ટર. તો મિત્રો સમજ્યા આજનો લેક્ચર? ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળવાનું છે અને એ છે આપણે જબરદસ્ત મસ્ત ક્વેશ્ચન એક્ઝામમાં વારંવાર પૂછાઈ ગયેલો અને આપણે ક્વેશ્ચન કરવાના છે. આ લેક્ચરમાં નહીં થઈ કમ્પ્લીટ, એટલા માટે નેક્સ્ટ લેક્ચર મળીએ અને એ આપણે ભણશું સિરીઝ ઇન્વર્ટર. તો સિરીઝ ઇન્વર્ટર કોને કહેવાય, સિરીઝ ઇન્વર્ટર છે શું, એના વેવફોર્મ કેવા હોય, એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, તે આપણે એ સમજશું. ઓકે મિત્રો, ચલો બાય બાય એન્ડ ટેક કેર.